નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિવશા કોલેજ ઓફ કોમર્સ મેનેજમેન્ટ એન્ડ કોમ્પ્યુટર એડ્યુકેશન વઢવાણ યુટ્યુબ ચેનલમાં હું પ્રોફેસર વિરાજસિંહ રાઠોડ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે યુનિટ નંબર 3 કંપની ઓડિટ 1 નો પાર્ટ 2 ની શરૂઆત કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો સ્ટુડન્ટ્સ, આજના વિડીયોનો ફર્સ્ટ ટોપિક છે ઓડિટર્સ રાઇટ્સ. ફર્સ્ટ છે રાઇટ ટુ ઇન્સ્પેક્ટ બુક્સ ઓફ અકાઉન્ટ્સ. સેકન્ડ છે રાઇટ ટુ ઓબ્ટેન ઇન્ફોર્મેશન એન્ડ એક્સપ્લેનેશન. થર્ડ, રાઇટ ટુ રિલેટેડ જનરલ મીટિંગ. ફોર્થ, રાઇટ ટુ બી હર્ડ એટ ધ મીટિંગ્સ. રાઇટ ટુ ગેટ એક્સપર્ટ એડવાઇસ. રાઇટ ટુ રિસીવ રેમ્યુનરેશન. રાઇટ ટુ બી ઇન્ડેમનિફાઈડ. રાઇટ ટુ ઇન્સ્પેક્ટ બુક્સ એન્ડ અસેટ્સ એટ બ્રાન્ચીસ. અને લાસ્ટ વન છે ઓડિટર્સ રાઇટ ટુ લિયન. તો ફર્સ્ટ જે રાઇટ છે એ શું છે? રાઇટ ટુ ઇન્સ્પેક્ટ બુક્સ ઓફ અકાઉન્ટ્સ. તો તમારી જે બુક છે ઓડિટની, જે શ્રી જમનાદાસની, એમાં 248 પેજ નંબર ઉપર લખેલું છે ધ બુક્સ ઓફ અકાઉન્ટ્સ include all the accounting books like cost accounting records, accounting books including memorandum, articles, minutes, stock register or vouchers. They also include contracts, bills, voucher, receipts, etc. એટલે કે જે બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે એ બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં અકાઉન્ટિંગ બુક્સ જેમ કે કોસ્ટ અકાઉન્ટિંગ રેકોર્ડ છે, અકાઉન્ટિંગ બુક્સ છે, મેમોરેન્ડમ છે, આર્ટિકલ્સ છે, કે પછી મિનિટ્સ હોય કે સ્ટોક રજિસ્ટર હોય, તો એ બધાનો સમાવેશ જે છે એ બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં થાય છે. તો ઓડિટરને શું રાઇટ છે કે આ જે બધી બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે જે કંપની દ્વારા પ્રિપેર કરવામાં આવેલી છે એને ઇન્સ્પેક્ટ કરવાનો રાઇટ એ ઓડિટરનો છે. સેકન્ડ છે રાઇટ ટુ ઓબ્ટેન ઇન્ફોર્મેશન એન્ડ એક્સપ્લેનેશન. તો એમાં શું છે? ધ ઓડિટર કેન આસ્ક ફ્રોમ ધ ઓફિસર્સ ઓફ ધ કંપની સચ ઇન્ફોર્મેશન એન્ડ એક્સપ્લેનેશન એઝ હી મે થિંક નેસેસરી ફોર ધ પરફોર્મન્સ ઓફ હિઝ ડ્યુટીઝ એઝ એન ઓડિટર. કે ઓડિટર જે છે એ જ્યારે ઓડિટિંગ પ્રોસેસ શરૂઆત કરે છે તો એ કંપનીના જે કોઈ પણ ઓફિસર્સ હોય તો એ પર્ટિક્યુલર ઓફિસર્સ પાસેથી એના ડ્યુટી રિલેટેડ અથવા તો કોઈ ડિટેલ્સ એને જોતી હોય તો એ ડિટેલ્સ માટે ઇન્ફોર્મેશન અને જરૂર પડે તો એક્સપ્લેનેશન જે છે એ માગી શકે છે. પછી if he refused to be provided with information and explanation, then he should clearly specify this fact in his report. હવે જો ઓફિસર્સ હોય એ ઓફિસર્સ ઇન્ફોર્મેશન અને એક્સપ્લેનેશન પ્રોવાઈડ કરવાની ના પાડે, if he refused to give information and explanation to the auditor, then auditor should write that information in the audit report. એટલે કે ઓફિસર જે છે ઇન્ફોર્મેશન અને એક્સપ્લેનેશન પ્રોવાઈડ કરવાની ના પાડે તો ઓડિટર છે એ શું કરી શકે છે? ઓડિટર જે છે એ એક્સપ્લેન જે એનો ઓડિટ રિપોર્ટ જે બનાવે છે એ ઓડિટ રિપોર્ટમાં મેન્શન કરી શકે છે કે ઓફિસર્સ દ્વારા ઇન્ફોર્મેશન અને એક્સપ્લેનેશન પ્રોવાઈડ કરવામાં આવેલું નથી. પછી થર્ડ છે રાઇટ ટુ રિલેટેડ જનરલ મીટિંગ. તેમાં શું છે? ધ ઓડિટર ઇઝ નોટ લાયબલ ટુ આન્સર એની ક્વેરીઝ પુટ ઇન ફ્રન્ટ ઓફ હિમ unless and until he doesn't receive any instruction from the chairperson. જ્યાં સુધી ચેરપર્સન અથવા તો જે ઓફિસર્સ છે એના પાસેથી કોઈ ઇન્ફોર્મેશન ન મળે ત્યાં સુધી ઓડિટર જે છે એ એમની સામે ક્વેરીઝ મૂકવા માટે લાયબલ છે નહીં. પછી ધ ઓડિટર ઇઝ એન્ટાઇટલ્ડ ટુ રિસીવ ઓલ નોટિસ ઓફ જનરલ મીટિંગ ઓફ અ કંપની જસ્ટ લાઇક અ અધર મેમ્બર્સ. કે ઓડિટર જે છે એ ઓડિટર કંપનીમાં જેટલી પણ મીટિંગ્સ થતી હોય એ બધી મીટિંગ્સની નોટિસ મેળવવા માટેનો અધિકાર ધરાવે છે. જેમ બીજા મેમ્બર્સને જનરલ મીટિંગની નોટિસ મળે છે એવી રીતે ઓડિટર્સને પણ મીટિંગ્સની જનરલ મીટિંગ્સ જે થાય છે એની નોટિસ મળવી જોઈએ. પછી છે રાઇટ ટુ બી હર્ડ એટ ધ મીટિંગ્સ. તો એમાં શું છે? ધ ઓડિટર હેઝ નોટ ઓનલી ધ રાઇટ ટુ અટેન્ડ ધ મીટિંગ but he has a right to make any statement on any part of the business which concerns him as an auditor. તો ઓડિટર જે છે એને શું કીધું છે કે ઓડિટર હેઝ નોટ ઓનલી રાઇટ ટુ અટેન્ડ ધ મીટિંગ. ઓડિટરને મીટિંગ અટેન્ડ કરવાનો જ રાઇટ નથી, પણ જો એ ઈચ્છે તો શું છે? to make any statement on any part of the business which concerns him as an auditor. ઓડિટર તરીકે બિઝનેસના કોઈ પાર્ટ હોય તો એના માટે સ્ટેટમેન્ટ આપી શકે છે, કોઈ ડિસિઝન પ્રોસેસ માટે હેલ્પ પણ કરી શકે છે. પછી right to get expert advice. The auditor has a right to seek opinions of expert in various fields whenever he feels necessary
as he is not an expert in all the areas. કે ઓડિટર જે છે એ બધા એરિયામાં એક્સપર્ટ હોય એવું જરૂરી છે નહીં. તો ઓડિટરને જ્યારે જરૂર પડે તો એ ઓફિસર્સ હોય અથવા તો જે ડિપાર્ટમેન્ટના હેડ હોય એની પાસેથી એડવાઇસ લેવાનો રાઇટ ઓડિટરને છે. પછી રાઇટ ટુ રિસીવ રેમ્યુનરેશન. તો એમાં શું છે કે ઓડિટર જે પ્રોસેસ કરે છે બુક્સ ઓફ અકાઉન્ટ્સ જે છે અથવા તો ઓડિટર જે ઓડિટિંગ કરે છે એના માટે રેમ્યુનરેશન એટલે કે એનું વેજ, ઓકે, એની ફીસ લેવાનો અધિકાર એને છે. જનરલી the authority who has appointed the auditor has the power to decide his remuneration. એટલે કે જે ઓથોરિટીએ ઓડિટરની અપોઇન્ટમેન્ટ કરેલી છે એને ઓડિટરના રેમ્યુનરેશન ડિસાઇડ કરવાનો અધિકાર છે. The auditor has a right to receive this remuneration on behalf of his activity or for the process of auditing. ઓકે, કે ઓડિટર જે છે ઓડિટિંગ પ્રોસેસ કરે છે અથવા તો એને જે એક્ટિવિટીઝ કરેલી છે એના બિહાફમાં એને રેમ્યુનરેશન મેળવવાનો અધિકાર છે. પછી 7th છે રાઇટ ટુ બી ઇન્ડેમનિફાઈડ. ઇન્ડેમનિફાઈડ એટલે શું? ઇન્ડેમનિફાઈડ એટલે ટુ સેફ, બચાવવું. તો એમાં શું છે, auditor has also the right to recover all such expenses from the assets of the company, but on a condition that the hearing of the court should be in his favor. એટલે એમાં શું કીધું છે કે ઓડિટર જે છે એ ઓડિટરને જેટલા કંપની માટેના એક્સપેન્સીસ થયેલા છે, અસેટ્સના જે એક્સપેન્સીસ થયેલા છે એ એક્સપેન્સીસને રિકવર કરવાનો અધિકાર છે. પણ ક્યારે? જો કોઈ કોર્ટ જે છે કોર્ટ મેટર થયેલી હોય અને કોર્ટ છે એના ફેવરમાં ડિસિઝન આપે તો. ઓકે, તો કંપનીના જે એક્સપેન્સીસ થતા હોય છે એને રિકવર કરવાનો અધિકાર એ ઓડિટર પાસે છે. પછી રાઇટ ટુ ઇન્સ્પેક્ટ બુક્સ એન્ડ અસેટ્સ એટ બ્રાન્ચીસ. તો એમાં શું કીધું છે કે ઓડિટર ઇઝ એન્ટાઇટલ્ડ ટુ વિઝિટ ધ બ્રાન્ચ if he thinks necessary for the performance of his duty as an auditor. જો ઓડિટરની ડ્યુટીમાં મેન્શન કરેલું હોય તો પછી ઓડિટર જે છે એ જે કોઈ પણ બ્રાન્ચ હોય એ બ્રાન્ચમાં એ એની વિઝિટ કરવા માટે હક ધરાવે છે. પછી સેકન્ડ એમાં કીધું છે કે he shall have a right to access at all times to the books and accounts and vouchers of the company maintained at the branch office. કે બ્રાન્ચ ઓફિસ દ્વારા જેટલી પણ બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે એ મેન્ટેન કરેલી હોય તો એના ઓડિટિંગ માટે એ બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે મેળવવા માટે એ અધિકાર ધરાવે છે. અને પછી છે ઓડિટર્સ રાઇટ ઓફ લિયન. હવે લિયનમાં શું છે? લિયન એટલે હિસ્સો. Auditor's right of receiving remuneration. We have seen that the auditor has a right to receive remuneration against his audit work. But in spite of this, if the auditor is not given remuneration till the auditor doesn't receive remuneration, he has lien over the books. જો ઓડિટર જે છે આપણે જોયું કે ઓડિટર જે છે એ શું કરે છે, બુક્સ ઓફ અકાઉન્ટ્સ જે છે અથવા તો જે અકાઉન્ટ્સ પ્રિપેર કરેલા છે એનું ઓડિટિંગ કરે છે. પણ જો કંપની દ્વારા એને રેમ્યુનરેશન પ્રોવાઈડ કરવામાં ન આવે તો પછી ઓડિટર્સે જે બુક્સ ઓફ અકાઉન્ટ્સ પ્રિપેર કરેલી છે અને એનું જે ઇન્સ્પેક્ટ કરેલું છે એ બુક્સ ઓફ અકાઉન્ટ્સ એ હાયર કરે છે, એના ઉપર એનો જે હક જે છે એ ઓડિટર્સનો રહેશે. તો સ્ટુડન્ટ્સ આ હતા ઓડિટર્સ રાઇટ્સ. તો સ્ટુડન્ટ્સ ઓડિટર્સ રાઇટ્સ જોયા પછી હવે આપણે જોવાનું છે ઓડિટર્સ ડ્યુટીઝ. તો ઓડિટર્સ ડ્યુટીઝમાં બે સૌથી પહેલા પ્રકાર છે. તો એવું છે, સૌથી પહેલા છે એઝ પર કંપનીઝ એક્ટ અને સેકન્ડ છે એઝ પર ધ ઓર્ડર ઓફ કોર્ટ. તો કંપનીઝ એક્ટમાં શું છે? પ્રેઝન્ટિંગ ઓડિટ રિપોર્ટ, ટુ પ્રોવાઇડ રિપોર્ટ. થર્ડ છે રિપોર્ટ ટુ બી ઇન્ક્લુડેડ ઇન પ્રોસ્પેક્ટસ, અપોઇન્ટમેન્ટ ઓફ સ્પેશિયલ ઓડિટર. અને એઝ પર ધ ઓર્ડર ઓફ કોર્ટમાં છે ટુ એક્સરસાઇઝ રિઝનેબલ કેર એન્ડ સ્કિલ. Next છે to check the documents, to check the truthfulness of transaction, to verify assets અને છે to record the true financial position. તો હવે આ બધી ડ્યુટીઝ વિશે જોઈએ તો સૌથી પહેલા આપણે શરૂઆત કરશું એઝ પર કંપનીઝ એક્ટ થી. તેમાં શું છે? અકોર્ડિંગ ટુ સેક્શન 227 of 2 of the Companies Act states that the auditor shall make a report to the members of the company on accounts examined by him and on every balance sheet and profit and loss account and on every other document annexed to them which are laid before the company in the general meeting during his tenure of office. એટલે એ શું કહેવા માંગે છે કે સેક્શન 227 (2)
કે કંપનીનું જ્યારે ઓડિટિંગ થતું હોય છે તો કંપની દ્વારા ઓડિટરને જેટલા પણ બુક્સ પ્રોવાઈડ કરવામાં આવેલા હોય છે, બેલેન્સ શીટ છે, પ્રોફિટ એન્ડ લોસ છે, તો એ બધાનું જ્યારે એને ડોક્યુમેન્ટ્સ આપવામાં આવે છે તો ઓડિટર છે એ શું કરે છે, એનું ઓડિટિંગ કરે છે. તો ઓડિટિંગ થઈ ગયા પછી, એક્ઝામાઇન કર્યા પછી ઓડિટરે ઓડિટ રિપોર્ટ પ્રેઝન્ટ કરવાનો છે. પછી એમાં કીધું છે કે જે ઓડિટરે આ ઉપરાંત શું ચેક કરવાનું છે કે જે મોર્ટગેજ કરેલી હોય, સિક્યોર લોન્સ હોય, કંપનીની જે કોઈ પણ મોર્ટગેજ લોન છે, સિક્યોર લોન છે, એ ચેક કરવાની છે. પછી જેટલી એન્ટ્રીઝ જે છે, જેટલા ટ્રાન્ઝેક્શન્સ છે, એ ટ્રાન્ઝેક્શન બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં મેન્શન કરેલા છે કે નહીં. પછી ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય કંપનીએ તો એ કંપનીનું ઇન્વેસ્ટમેન્ટ બેલેન્સ શીટમાં મેન્શન કરેલું છે કે નહીં. પછી કોઈ પર્સનલ એક્સપેન્સીસ હોય, કંપનીના બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં જે શેર જે છે, કેશની વસ્તુ છે, તો આવા બધા ટ્રાન્ઝેક્શન, જે નાના નાના મિસલેનિયસ ટ્રાન્ઝેક્શન છે, એ મેન્શન કરેલા છે કે નહીં, આ બધી નાની નાની ડિટેલ્સ ઓડિટરે ચેક કરવાની છે. તો ફરીથી સ્ટુડન્ટ સમજીએ, પ્રેઝન્ટિંગ ઓડિટ રિપોર્ટ, એમાં શું છે કે ઓડિટર જે છે એ કંપનીએ બનાવેલા જે બેલેન્સ શીટ છે, પ્રોફિટ એન્ડ લોસ છે, અથવા તો બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે, એનું ઓડિટિંગ કરે છે. એક્ઝામાઇન થયા પછી ઓડિટર છે એ શું કરે છે, ઓડિટ રિપોર્ટ પ્રિપેર કરે છે. ઓડિટ રિપોર્ટ પ્રિપેર કરવા માટે એને કઈ કઈ વસ્તુ જોવાની છે, તો જે કોઈ પણ બેંક જે છે, કંપની છે, ઇન્સ્ટિટ્યૂટ છે કે કોઈ યુનિટ છે, એની કોઈ સિક્યોર્ડ કે મોર્ગેજ લોન છે કે ટ્રાન્ઝેક્શન્સ બધા મેન્શન કરેલા છે કે નહીં, ઇન્વેસ્ટમેન્ટ છે કે મિસલેનિયસ એક્સપેન્સીસ છે, પર્સનલ એક્સપેન્સ છે, કે જેટલા ટ્રાન્ઝેક્શન થયા હોય, તો આ બધી વસ્તુ એને બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં મેન્શન કરેલી છે કે નથી, એ ચેક કરવાનું છે. પછી નેક્સ્ટ છે ટુ પ્રોવાઈડ certificate related to statutory report. તેમાં શું છે, according to section 165 of the Companies Act, the statutory meeting has to be conducted within 6 months of incorporation of a company and the statutory report need to be presented. એટલે જ્યારે પણ કંપનીની સ્થાપના થાય છે, ઇન્કોર્પોરેશન થાય છે, એના 6th મંથની અંદર according to section 165 of the Companies Act જે સ્ટેચ્યુટરી મીટિંગ થાય છે, તો એના માટે ઓડિટર દ્વારા પ્રિપેર થયેલો સ્ટેચ્યુટરી રિપોર્ટ જે છે, સ્ટેચ્યુટરી રિપોર્ટનું સર્ટિફિકેટ પ્રોવાઈડ કરવું એ જરૂરી છે. પછી સેકન્ડ છે રિપોર્ટ ટુ બી ઇન્ક્લુડેડ ઇન પ્રોસ્પેક્ટસ. તેમાં શું છે, અંડર સેક્શન 56 ઓફ ધ કંપનીઝ એક્ટ, ઇફ એન એક્ઝિસ્ટિંગ કંપની ઇશ્યુઝ અ પ્રોસ્પેક્ટસ, it should include a report by the auditor of the company with respect to the profit and loss and assets and liability and also the rate of dividend. એટલે જ્યારે પણ કંપની જે છે, અકોર્ડિંગ ટુ સેક્શન 56 ઓફ ધ કંપની એક્ટ, કે કોઈ પ્રોસ્પેક્ટસ ઇસ્યુ કરે છે, તો એ વખતે ઓડિટરનો જે રિપોર્ટ છે, કે જે બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે, બેલેન્સ શીટ છે, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ છે, તો એનું ઓડિટિંગ થયા માટેનો જે રિપોર્ટ છે એ પ્રોસ્પેક્ટસમાં મેન્શન કરવો જોઈએ. પછી છે અપોઇન્ટમેન્ટ ઓફ સ્પેશિયલ ઓડિટર. તો એપોઇન્ટમેન્ટ ઓફ સ્પેશિયલ ઓડિટરમાં શું છે, અંડર સેક્શન 240, when a special auditor is appointed to investigate the affair of the company, the auditor is required to give the inspector all the assistance in connection with the investigation which he is reasonably able to give. તો જ્યારે કંપનીમાં અથવા તો બિઝનેસ એન્ટિટીમાં કોઈ સ્પેશિયલ ટાસ્ક હોય છે, એ સ્પેશિયલ ટાસ્ક માટે સ્પેશિયલ ઓડિટરની અપોઇન્ટમેન્ટ કરવામાં આવે છે. તો એ સ્પેશિયલ ઓડિટરના જેટલા પણ સ્કોપ છે, એની ડ્યુટીઝ જે છે, તો એને ઇન્વેસ્ટિગેશન માટે, ઇન્વેસ્ટિગેશન પર્પઝ માટે એની સ્કોપ જે છે એને જણાવવામાં આવે છે. અને આફ્ટર ધ ફિનિશિંગ સ્પેશિયલ ટાસ્ક, કે એ સ્પેશિયલ ટાસ્ક છે એનું ઓડિટિંગ કમ્પ્લીટ કર્યા પછી ઓડિટરે શું કરવાનું છે, ઓડિટરે રિપોર્ટ પ્રોવાઈડ કરવાનો છે. તો સ્ટુડન્ટ્સ, અત્યારે આપણે જોયું પ્રેઝન્ટિંગ ઓડિટ રિપોર્ટ ટુ પ્રોવાઈડ સર્ટિફિકેટ રિલેટેડ ટુ સ્ટેચ્યુટરી રિપોર્ટ, પછી રિપોર્ટ ટુ બી ઇન્ક્લુડેડ ઇન પ્રોસ્પેક્ટસ, એપોઇન્ટમેન્ટ ઓફ સ્પેશિયલ ઓડિટર. આ જે ડ્યુટીઝ હતી એ કોની હતી, એઝ પર કંપનીઝ એક્ટ. હવે આપણે શું જોવાનું છે, એઝ પર ધ ઓર્ડર ઓફ કોર્ટ. જ્યારે કોર્ટ જે છે ઓર્ડર કરે, તો એના માટે ડ્યુટીઝ કઈ કઈ છે, તો સૌથી પહેલું છે ટુ એક્સરસાઇઝ રીઝનેબલ કેર એન્ડ સ્કિલ, to check the documents, to check the truthfulness of transaction, to verify assets, અને છે to record the true financial position. તો હવે જો as per the order of court જે છે એમાં શું પહેલું છે, to exercise reasonable care and skill. તો it is the duty of the auditor to bring to bear on the work he has to perform that skill, care and caution which a reasonably competent, careful caution auditor would use. તેમાં જે છે એ શું છે કે ઓડિટરની ડ્યુટી છે શું છે કે જે કોઈ પણ વર્ક જે છે
એને જે પરફોર્મ કરવાનું છે તો એ પરફોર્મ કરતી વખતે એની જે સ્કિલ છે એ સ્કિલ એને અપ્લાય કરવાની છે. એનું જેટલું પણ નોલેજ જે છે એ નોલેજનો ઉપયોગ એને કરવાનો છે. પણ જેટલા બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે કે ઓડિટિંગ પ્રોસેસ જે છે એને કેરફુલ ઓકે કાળજીપૂર્વક કરવાની છે. જો કોઈ એમાં ભૂલ રહી જાય તો પછી ઓડિટિંગ રિપોર્ટ ખોટો થઈ શકે છે અને ઓડિટિંગ પ્રોસેસ જે છે એ ખોટી થઈ શકે છે. ઓકે, તો ઓડિટરે એની ઓડિટ પ્રોસેસ છે કેવી રીતે કરવાની છે, કેર એન્ડ સ્કિલ સાથે. કેરફુલ રહેવાનું છે અને સ્કિલ જે છે એનું એપ્લાય કરવાનું છે. પછી છે ટુ ચેક ધ ડોક્યુમેન્ટ્સ. એટલે ટુ ચેક ધ ડોક્યુમેન્ટ્સમાં શું છે કે ઓડિટર દ્વારા કંપની દ્વારા જે કોઈ પણ ડોક્યુમેન્ટ્સ બનાવવામાં આવેલા છે, જે કોઈ પણ નેસેસરી ઇન્ફોર્મેશન છે, એ ઇન્ફોર્મેશન માટે એને એક્સપ્લેનેશનની જરૂર પડે અને જે ડોક્યુમેન્ટ્સ છે તો એ ડોક્યુમેન્ટ્સ ચેક કરી શકે છે. પછી છે ટુ ચેક ધ ટ્રુથફુલનેસ ઓફ ટ્રાન્ઝેક્શન. તો એમાં શું છે કે કંપનીના જ્યારે ઓડિટ થાય છે, કંપનીમાં જ્યારે ઓડિટ કરવાનું હોય છે તો એ ઓડિટ દરમિયાન જેટલા પણ ટ્રાન્ઝેક્શન છે એ ટ્રાન્ઝેક્શનની એન્ટ્રી કરવામાં આવેલી છે કે નહીં, બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં મેન્શન કરેલા છે કે નહીં, અને એ ટ્રાન્ઝેક્શન છે એ સાચા છે કે ખોટા, એટલે એની ટ્રુથફુલનેસ છે ચેક કરવાની છે. પછી ટુ વેરીફાઈ અસેટ્સ. કંપનીએ જેટલી અસેટ્સ પરચેસ કરેલી હોય, જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે, તો આવી બધી એસેટ્સ જે છે એ સ્ટીલ એક્ઝિસ્ટ છે કે નહીં, અસ્તિત્વ ધરાવે છે કે નહીં, કોઈ અસેટ્સ મોર્ગેજ કરેલી તો નથી ને. તો આવા ઘણા બધા જે ક્વેશ્ચન જે છે એને વેરીફાઈ કરવાના છે. અસેટ્સ રિલેટેડ જે ક્વેશ્ચન છે એને વેરીફાઈ કરવાના છે. પછી જે બેલેન્સ શીટ છે તો બેલેન્સ શીટમાં જે અસેટ્સ મેન્શન કરેલી હોય છે એ પણ એને વેરીફાઈ કરવાની રહે છે. પછી લાસ્ટ એની ડ્યુટીઝ છે તો એ છે ટુ રેકોર્ડ ધ ટ્રુ ફાઇનાન્શિયલ પોઝિશન. ઓડિટરે શું એનો જે આખો એમ જે છે ઓડિટિંગ પ્રોસેસનો, તો એ શું છે કે એની સાચી ફાઇનાન્શિયલ કંપની જે છે એની ફાઇનાન્શિયલ પોઝિશન શું છે એ ડિટરમાઇન કરવાની છે. તો ઓડિટરે જ્યારે ઓડિટિંગ પ્રોસેસ કરતા હોય તો એ ટ્રુ ફાઇનાન્શિયલ પોઝિશન, એની ફાઇનાન્શિયલ પોઝિશન શું છે, સારી છે કે નહીં, પછી એ જેના એના કનેક્ટર્સ છે, એટલે દેટ મીન્સ શેર હોલ્ડર્સ છે, ડિબેન્ચર હોલ્ડર્સ છે, એનું ઇન્ટરેસ્ટ જે છે એ ઇન્ટરેસ્ટ પ્રોટેક્શન થાય છે કે નહીં. ઓકે, તો આવી ફાઇનાન્શિયલ પોઝિશન એને સાચી છે કે ખોટી, એટલે કે ટ્રુ એન્ડ ફેર વ્યૂ ઓફ ધ ઓડિટિંગ પ્રોસેસ, કંપનીનો ટ્રુ એન્ડ ફેર વ્યૂ ઓફ ધ કંપની જે છે એ એને આપવાનો છે. તો સ્ટુડન્ટ્સ, અત્યારે આપણે જોયું ઓડિટર્સ ડ્યુટીઝ. તો સ્ટુડન્ટ્સ, હવે ઓડિટર્સની જે ડ્યુટીઝ છે એમાં થર્ડ ટાઈપ છે પ્રોફેશનલ, એઝ પર પ્રોફેશનલ. ઓકે, તો ડ્યુટીઝ એન્ડ પ્રોફેશનમાં સૌથી પહેલું છે રિગાર્ડિંગ અપોઇન્ટમેન્ટ ઓર રીઅપોઇન્ટમેન્ટ, not to accept less fees. Third છે signing of report. Fourth, advertising for work. Fifth, related to commission. Sixth, using professional designation. તો ફર્સ્ટ જે છે રિગાર્ડિંગ અપોઇન્ટમેન્ટ ઓર રીઅપોઇન્ટમેન્ટ, એમાં શું છે, he cannot accept the appointment as an auditor until and unless he communicates in writing to the retiring auditor about his appointment. તો એમાં જે છે એ શું કીધું છે કે જ્યાં સુધી બીજા કોઈ ઓડિટર જે છે એ ઓડિટર એનું રિટાયરમેન્ટ ન આપે ત્યાં સુધી કોઈ એ ઓડિટર એની અપોઇન્ટમેન્ટ જે છે એક્સેપ્ટ કરી શકતો નથી. He should abide by section 224 and 225 of the Companies Act at the time of appointment or reappointment. એટલે કે જ્યારે ઓડિટરની અપોઇન્ટમેન્ટ અથવા રીઅપોઇન્ટમેન્ટ થતી હોય છે ત્યારે કઈ સેક્શન છે, 224 and 225. ઓકે, તો ફરીથી અપોઇન્ટમેન્ટ એન્ડ રીઅપોઇન્ટમેન્ટમાં શું કીધું છે કે જ્યાં સુધી કોઈ ઓડિટર જે છે એનું રેઝિગ્નેશન ન આપે અથવા રિટાયરમેન્ટ ઉપર સાઇન ન કરે ત્યાં સુધી કોઈ ઓડિટર જે છે એ પોતાની અપોઇન્ટમેન્ટ એક્સેપ્ટ કરી શકે નહીં. સેકન્ડ છે નોટ ટુ એક્સેપ્ટ લેસ ફીસ. તો એમાં શું કીધું છે, he cannot accept a position as an auditor previously held by some other chartered accountant by accepting lower fees. તો જો ફરીથી એમાં છે એ શું કીધું છે કે he cannot accept a position as an auditor previously held by some other chartered accountant by accepting lower fees. એટલે ઓડિટર જે છે એ જે ઓડિટિંગ પ્રોસેસ કરે છે તો એના માટે એ લોઅર ફીસ, એને જે મહેનત કરેલી છે તો એના માટે એને જે ઓછી ફીસ છે એને સ્વીકારવી જોઈએ નહીં. એની જે પોઝિશન છે, એનું જે સ્ટેટસ છે એ એના કામ, ઓકે, સૌથી મેઇન એનું ઇમ્પોર્ટન્ટ છે એનું કામ, તો એના કામને ધ્યાનમાં લઈને ઓડિટર જે છે એને ઓછી ફી સ્વીકારવી જોઈએ નહીં. પછી સાઇનિંગ ઓફ રિપોર્ટ. તો he should allow, auditor should allow
only a person who is a member of the institute or his partner to sign on his behalf or on behalf of his firm on any balance sheet, P&L account, report or financial statements. કે જે ઓડિટર જે છે એ રિપોર્ટ પ્રિપેર કરે છે તો એ કોણ રિપોર્ટ ઉપર સાઇન કોણ કરી શકે છે તો જે ઇન્સ્ટિટ્યૂટનો મેમ્બર હોય, ઇન્સ્ટિટ્યૂટ કે કંપની છે એનો મેમ્બર હોવો જોઈએ અથવા તો પાર્ટનર હોવો જોઈએ અથવા તો કોણ હોવું જોઈએ જે ફર્મ જે છે એ ફર્મ વતી જેને સાઇન કરવાનો અધિકાર હોય એ વ્યક્તિ જ રિપોર્ટ ઉપર સાઇન કરી શકે છે. પછી એડવર્ટાઇઝિંગ ફોર વર્ક. તો auditor should not solicit clients or professional work either directly or indirectly by circular, advertisement, personal communication or interview by and any other means. તો ઓડિટર જે છે એ ઓડિટર એનું વર્ક જે છે એની એડવર્ટાઇઝ ડાયરેક્ટલી નથી કરવાની બટ કોઈ સર્ક્યુલર એડવર્ટાઇઝમેન્ટ છે, પર્સનલ કમ્યુનિકેશન ઓર ઇન્ટરવ્યુ કોઈ હોય તો એના દ્વારા એના વર્કની એડવર્ટાઇઝ કરવાની છે. પછી છે રિલેટેડ ટુ કમિશન. તો auditor shouldn't pay directly or indirectly any share, commission or brokerage in the fees or profit of his professional business to any person. કે ઓડિટર જે છે એ ઓડિટરને એના વર્ક ઉપર કોઈ કમિશન કે બ્રોકરેજ કે પછી જે કોઈ પણ કંપની છે એના પ્રોફિટ ઉપરથી એને કોઈ જ કહેવાય ને કે કમિશન આપવામાં આવતું નથી. ઓકે, he can make such payment to a member of the institute or to a partner or to a retired partner or to a legal representative of a deceased partner. પછી લાસ્ટ વન છે using professional designation. તો ઓડિટર shouldn't use any designation other than chartered accountant. તો ઓડિટર જે છે ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ સિવાય કોઈ જ ડેઝિગ્નેશન છે એનો યુઝ કરી શકતું નથી. ઓડિટર કેન રાઇટ ધ ડિગ્રી ઓફ અ યુનિવર્સિટી ઓર ટાઇટલ ઇન્ડિકેટિંગ મેમ્બરશિપ ઓફ એની અધર ઇન્સ્ટિટ્યુશન. તો ઓડિટરે જે ડિગ્રી મેળવેલી છે એ કોઈ યુનિવર્સિટીની ડિગ્રી લખી શકે છે પણ એ સીએ સિવાય જે ચાર્ટર્ડ એકાઉન્ટ છે એના સિવાય બીજું કોઈ ડેઝિગ્નેશન છે એ યુઝ કરી શકતું નથી. તો સ્ટુડન્ટ્સ પાર્ટ 1 ફિનિશ કર્યા પછી આપણે યુનિટ 3 નો પાર્ટ 2 આજે ફિનિશ કર્યો છે. જો વિડીયોમાં કોઈ ડાઉટ હોય તો તમે મેસેજ અથવા કોલ કરીને પૂછી શકો છો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી કોલેજની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.